ભાઈચારો શિક્ષણ વધતું જાય છે એમ ખરેખર આ બદલાવવું જોઈએ, પણ એ શિક્ષિત લોકો પણ હજુ એટલા શિક્ષિત નથી એવું આપણને લાગે છે. કેમ કે શિક્ષણનો ઉપયોગ ખરેખર તો શિક્ષણ એવું હોવું જોઈએ કે જે મનને ઉદાર કરે, બીજાને સ્વીકારતત્વર બનાવે, પણ એની જગ્યાએ આપણે જો યોગ્ય શિક્ષણ ન મેળવી શકીએ અથવા સાતાત્મ શિક્ષણ ન મેળવી શકીએ તો એની પરિસ્થિતિ એવી છે કે શિક્ષણ લીધું હોવા છતાં આપણે અસ્પૃશ્યતામાં માનીએ, શિક્ષણ લીધા હોવા છતાં આપણે ભેદભાવોમાં માનીએ, એવી પરિસ્થિતિ આજે તમને જોવા મળે. એટલે શિક્ષણ લીધું હોવા છતાં પેલું જે છે કે ભૂતપ્રેતમાં માને એના જેવી સ્થિતિ છે, તો એ વસ્તુ આપણને જોવા મળે છે. ખરેખર તો એમાંથી મુક્તિ થવી જોઈએ. શિક્ષણ મેળવે જ્યારે વ્યક્તિ ત્યારે બંધનોમાંથી મુક્ત બનવો જોઈએ, ઇન્ટેલેક્ચ્યુઅલ બનવો જોઈએ, બૌદ્ધિક બનવો જોઈએ અને સાચી દિશા તરફ જવો જોઈએ. પણ એવા કિસ્સાઓ કેટલા, એવા લોકોનું પ્રમાણ કેટલું કે જે ખરેખર સાચા અર્થમાં શિક્ષણ જેણે મેળવ્યું છે, બધાએ ઔપચારિક શિક્ષણ તો મેળવે છે પણ એ શિક્ષણનો પોતાના જીવનમાં ઉપયોગ કરી અને ભેદભાવોમાં ન માને એવા લોકો કેટલા, એવા પણ પ્રશ્નો આપણા ભારતીય સમાજની અંદર આપણને જોવા મળે પંકજભાઈ. હા હા, ધર્મ આધારિત જ્યારે વસ્તીનું આપણે પ્રમાણ જોઈએ આપણે સ્લાઇડમાં, ત્યારે હિન્દુ આપણે ધર્મમાં આપણે જોઈશે તો આપણે પ્રમાણ જે છે એ આપણે 1961માં જે 83% હતો એની જગ્યાએ સીધું 2001માં આપણે 80% થઈ ગયું. અને મુસ્લિમમાં આપણે જે વસ્તી વધારાનો દર છે થોડોક વધારે છે, એના કારણે 10.69% તો એમાંથી સીધું 13.43% થઈ ગયું. ક્રિશ્ચનમાં અને બાકીના બધામાં આપણે જે કંઈ પ્રમાણ હતું એ વસ્તીનું પ્રમાણ જળવાયેલું છે. જ્યારે હિન્દુની વસ્તી ઘટતી જાય છે અને મુસ્લિમ સમુદાય જે છે, મુસ્લિમ ધર્મ ધરાવતો આપણે જે સમુદાય છે એમની વસ્તી આપણે પ્રમાણમાં વધતી જાય છે. ત્યાં આપણે સાક્ષરતાનું પ્રમાણ ઓછું છે, હિન્દુઓમાં સાક્ષરતાનું પ્રમાણ વધતું જાય છે, ક્રિશ્ચનમાં સાક્ષરતાનું પ્રમાણ સારું છે. સરસ. હા, શિક્ષણ જે છે એ વધતું જાય છે જુદા જુદા સમૂહોની અંદર અને એની અસર આવશે લાંબા ગાળે, આપણે એવું જોઈ શકીએ છીએ. અત્યારે આવી જ રહી છે. જે લોકો ખરેખર સાચા અર્થમાં શિક્ષણ મેળવ્યું છે અથવા તો જે લોકો શિક્ષણનો ઉપયોગ કરવા માગે છે એ લોકો આ બંધનોની અંદરથી મુક્ત થઈ રહ્યા છે. અને બીજું કે પહેલાં શિક્ષણ લેવું એવું જરૂરી નહોતું ગણાતું, હવે શિક્ષણનો એક સાધન તરીકે લોકો ઉપયોગ કરવા લાગ્યા છે પોતાના જીવનના વિકાસ માટે. એટલે તમે જુઓ કે પછાત સમૂહોના અભ્યાસોની અંદર પણ તમે જુઓ તો લોકો હવે કહેવા લાગે છે કે નહીં, છોકરાને ભણાવવો પડશે, એને સ્કૂલે મોકલવો પડશે, એનું જીવન બનાવવું હોય તો અમારું જીવન તો ગયું એ, પણ હવે નવી પેઢીનું જીવન એ પણ સારી રીતે જીવે એ માટે એને ભણાવવો જરૂરી છે. પણ પંકજભાઈ પરિસ્થિતિ એ છે કે શું બધા સમૂહોની પાસે એવી પરિસ્થિતિ છે કે જે બાળકને શાળાએ મોકલે? ઘણીવાર તો એવી પરિસ્થિતિ જોવા મળે છે કે કેટલાક સમૂહો એવા છે કે જેનો વ્યવસાય મજૂરીનો છે અને આ મજૂરી કરવા એ લોકો વર્ષની અંદર 7 મહિના બીજા પ્રદેશોમાં માઇગ્રેશન કરે છે, સ્થળાંતર કરે છે. હવે માઇગ્રેશન જ્યારે કરે છે ત્યારે પોતાના બાળકોને ત્યાં મૂકીને નથી જતા, એ પોતાની જોડે લઈને જાય છે. ત્યારે ત્યાં આગળ એને એ બાળકોને શાળા મળે એવા સરકારે પ્રયત્નો પણ કર્યા છે, કેટલીક જગ્યાએ મળે, પણ ઘણી જગ્યાએ મા બાપ એને મૂકતા પણ નથી, એને પોતાની સાથે ખેતરમાં રમવા દે અને પોતે મજૂરી કરે કામ કરે. એ લોકોને પ્રશ્ન એવો છે કે અમે ઘરે મૂકીને જઈએ તો અમે બધા મોટા મોટા જતા રહ્યા હવે મજૂરી કરવા, શ્રમ કરવા, તો બાળકને સાચવે કોણ, બાળકનું ધ્યાન કોણ રાખે, એને તૈયાર કરીને શાળાએ કે નહીં શાળાએ કોણ મોકલે? એટલે એક પરિસ્થિતિ આ છે. એટલે એવા કેટલાય આદિવાસી સમૂહોની અંદર તમે જોઈ શકો કે જે લોકોના વ્યવસાય મજૂરીના છે, શ્રમના છે, રોજગારના છે અને પરિણામે એ લોકોએ આવે કે પોતાના બાળકોને શાળાએ મોકલી શકતા નથી, સરકારની જોગવાઈઓ હોવા છતાં એવા બાળકો શિક્ષણ લઈ શકતા નથી, કાં તો લે છે તો ડ્રોપઆઉટ રેટ વધારે છે. પોતાના બાળકને અધૂરું શિક્ષણ પ્રાઇમરી ભણાઈ અને ઉઠાવી લે, બીજું ત્રીજું કે પાંચમું સાતમું ભણ્યું હોય, એવા કેટલીય જ્ઞાતિઓ જો પ્રાથમિક જે જ્ઞાતિ સમૂહો છે ખાસ કરીને ખૂબ પછાત છે એવા લોકોના તમે અભ્યાસો જુઓ તો એમનામાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે. 1% કે એક વ્યક્તિ આખા જે ગામ છે એમાં એક જ વ્યક્તિ ગ્રેજ્યુએટ થયેલો હોય એ જ્ઞાતિના લોકોમાં, એવું આપણને પણ જોવા મળે. એટલે ઉચ્ચ શિક્ષણની અંદર તો ખૂબ જ ઓછું છે, જે કંઈ થોડું ઘણું ભણ્યા હોય એવું પ્રાથમિક શિક્ષણ, એવું આપણને પ્રાથમિક શિક્ષણ લીધું હોય એવા આ સમૂહની અંદર આપણને જોવા મળે છે. બીજા બધા સમૂહો જે લોકો ખાસ કરીને વિકસિત છે, આગળ આવેલા છે, જે કંઈ જ્ઞાતિઓ છે એમના શિક્ષણનું પ્રમાણ ખૂબ ઊંચું છે અને એ લોકો પોતાના બાળકોને ભણાવે છે. તો આપણે સમાનતાની વાત કરીએ તો બધાને અધિકારો સરકારે આપ્યા જ છે, પણ સવાલ એ આવે છે કે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે એવી પરિસ્થિતિ કુટુંબો પાસે છે? આ મહત્ત્વની વસ્તુ રહી છે પંકજભાઈ.
પણ ભારતના જે નબળા સમુદાયના જે લોકો છો, જેમ જેમ એ લોકો બૃહદ આપણે જે સબળા સમુદાયના જે લોકો છે એના સંપર્કમાં આવતા જાય છે, એમ એ લોકોનામાં શિક્ષણનું પ્રમાણ પણ વધતું જાય છે, આર્થિક અને શૈક્ષણિક રીતે પણ એ લોકો પગભર બનતા જાય છે, અને જેમ આપણે સાક્ષરતાનું આપણે પ્રમાણ વધતું જાય છે એ રીતે મૂલ્યોમાં પણ ફેરફાર આપણે થતો જાય છે, અને મૂલ્યોમાં ફેરફાર થતો જાય એના કારણે સામુદાયિક હિત કરતાં એ લોકો રાષ્ટ્રીય હિતને આપણે પ્રાધાન્ય સવિશેષ આપે છે. પણ અમુક સમુદાયમાં જોઈએ તો કે જેમાં તમે જેમ કીધું એમ શિક્ષણનું પ્રમાણ આપણે વધ્યું છે, પણ એની જગ્યાએ આપણે જે મૂલ્યો આપણે બદલાવા જોઈએ મૂલ્યો બદલાતા નથી, ને જે પહેલાંના જે આપણે સામુદાયિક હિત કોઈ સાંકુચિત જે મૂલ્યો છે એની જગ્યાએ જે ઉદારવાદી જે મૂલ્યો થવા જોઈએ એ મૂલ્યો આપણે થતા નથી. આપણે ધર્મ આધારિત આપણે જો જોઈએ આપણે વસ્તીની અંદર આપણે કે એમાં સેક્સ રેશિયો કેટલો જોવા મળે છે આપણે ચાઇલ્ડનો અર્બનમાં રૂરલમાં, પછી ચાઇલ્ડમાં સેક્સ રેશિયો કેટલો છે 1991થી આપણે શરૂ કરીને 2001 સુધીના જે આંકડા છે તો એમાં શીખ સમુદાયોમાં સૌથી ઓછું આપણે દર 1000 પુરુષોએ આપણે જે સ્ત્રીઓનું પ્રમાણ છે એ શીખ સમુદાયમાં સૌથી ઓછું જોવા મળે છે. અને જ્યારે ભારતીય જે આપણે ઔદ્યોગિક આપણે હરિત ક્રાંતિ જે થઈ એના સૌથી વધારે ફળ જો ચાખવા મળેલા હોય આપણે ભાખરા નાંગલ ડેમ કે જેને ગઈએ છીએ અને ખેતીમાં જેના કારણે સૌથી વધારે આવક થઈ હોય તો એ આપણે પંજાબ અને જે હરિયાણા આપણે જે વિસ્તાર છે જે ભૌગોલિક વિસ્તાર ત્યાંના રહેતા આપણે જે શીખ સમુદાયમાં સૌથી વિશેષ જોવા મળશે, છતાં પણ ત્યાં આપણે 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ આપણે ઘણું ઓછું છે. મુસ્લિમ સમુદાયમાં આપણે પ્રમાણ આપણે 950 કે 953-950 એટલે એરાઉન્ડ એની આસપાસ જ રહ્યું છે. ક્રિશ્ચન સમુદાયમાં 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 1001-1026 964 એ સવિશેષ જોવા મળે છે. આપણે જે આંદામાન નિકોબાર છે આપણે કે અધિ આપણે અન્ય લોકો છે અથવા જૈન લોકો છે એમાં પણ આપણે સ્ત્રીઓનું પ્રમાણ આપણે ઘટતું જાય છે. એટલે શિક્ષણની સાથે જે મૂલ્યોમાં આપણે જે ફેરફાર થવા જોઈએ એ ફેરફાર આપણે જિજ્ઞેશભાઈ તમે જેમ કહો છો એમ જલ્દી આપણે વ્યક્તિ આપણે સ્વીકારતી નથી. ખાસ કરીને સામાજિક મૂલ્યો જે છે એ સામાજિક મૂલ્યોમાં ઝડપી જે પરિવર્તન આવું જ આવતું, આપણે સાધનાત્મક વસ્તુઓ ઝડપી સ્વીકારી લઈએ છીએ. નવા ખેતીના સાધનો આવ્યા, બિયારણ આવ્યા, આ બધું ધીમે ધીમે આવતું ગયું છે. એના કારણે ગ્રીન રિવોલ્યુશન થયું, વ્હાઇટ રિવોલ્યુશન થયું, દૂધની ક્રાંતિ થઈ, આ બધું થયું છે. પણ આપણે આપણા સામાજિક જે આપણા જે વલણો છે, આપણા વિચારો છે અથવા તો આપણી જે માન્યતાઓ છે એને બદલી શકીએ એમ છીએ? આપણે શું આપડછેટને ત્યજી દઈશું મનથી? કેમ કે કાયદો બનાવી દીધો સરકારે, સરકારે કીધું એ ખરું પણ આ બધું ખોટું છે, અસમાનતાના મૂલ્યો નહીં સ્વીકારાય, નહીં ચલાય. પણ જ્યાં સુધી વ્યક્તિગત લેવલે વ્યક્તિ પોતે સ્વીકારે નહીં, એને અંદરથી ત્યજે નહીં, ત્યાં સુધી પરિવર્તન આવવાનું નથી. એટલે આપણે અસ્પૃશ્યતા નિવારણની વાત કરીએ કે ભાઈ ભ્રષ્ટાચારની વાત કરીએ કે કોમવાદ નહીં કરવો જોઈએ, આ બધી વસ્તુઓ આપણે કહીશું ખરા, બહારથી લાદશું ખરા, પણ એ લાદેલું બહુ ટકશે નહીં. જ્યાં સુધી ઇન્ટરનલ ચેન્જ નહીં આવે, લોકો પોતાના વલણો નહીં બદલે, લોકો પોતાના મૂલ્યો નહીં બદલે, ત્યાં સુધી પરિવર્તન નહીં આવે. આજે તમે જુઓ કે આંતરજ્ઞાતીય લગ્નો થશે તો લોકો વિરોધ કરશે, પહેલાં તો એના સગાઓ જ વિરોધ કરશે. એવી રીતે આંતરજાતીય લગ્ન થશે તો આંતરજાતીય લગ્નોના પણ લોકો વિરોધ કરે. એ બતાવે છે કે કન્ઝર્વેટિવ પણ હજુ આજે પણ છે, હજુ લોકો એટલા ખુલ્લા નથી થયા, લોકો એટલા ઉદાર નથી થયા. કાં તો લોકો કોઈ પણ વર્તન કરતા તરત કહે છે કે સમાજ શું કહેશે, અથવા તો એને રોકો. તો એ જે પરિસ્થિતિ છે આવે છે. એટલે હજુ આજે શરૂઆત થઈ ચૂકી છે, નથી નો ડાઉટ એવું નહીં કે આંતરજાતીય લગ્નો થવા લાગ્યા છે, આંતરજાતીય લગ્નો પણ થવા લાગ્યા છે. એના કારણો પણ જુદા જુદા છે. માની લો કે આજે જે કોઈ પણ જાતિ કે જ્ઞાતિની વાત કરીએ અને એનો જે વ્યક્તિ છે એ શિક્ષણ લે છે, એ ઊંચો વ્યવસાય કરે છે, તો એ પોતે જે પાત્ર પસંદ કરશે જીવનસાથી માટે એ પણ સ્વાભાવિક છે કે એ ભણેલું કે વ્યવસાય કરતું સોચશે. આભા ચૌહાણે મેવો મુસ્લિમોનો અભ્યાસ કર્યો તો એની અંદર એમણે બતાવ્યું છે કે મેવો મુસ્લિમ સમૂહના જે પુરુષો છે એ પુરુષો શિક્ષિત અને વ્યવસાય કરતી સ્ત્રી મેવો મુસ્લિમ સ્ત્રીને પસંદ કરે છે અને એવી મુસ્લિમ સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે. તો એને કારણે એ સમૂહના લોકોને બહાર બીજા સમૂહમાં લગ્ન કરવા માટેનું પ્રોત્સાહન મળે જ છે. એ લોકો બહાર જાય છે, બીજા સમૂહની સ્ત્રીઓ સાથે લગ્ન કરે છે. તો એ ઇન્ટરનલ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે જુદા જુદા સમૂહોની અંદર. આપ જે બાહ્ય પરિબળો આ વ્યવસાય જ્ઞાતિના આ બધા જે પરિબળો આવ્યા એ પરિબળોએ એમને પરિવર્તન લાવવા માટે મજબૂર કર્યા છે અને એ દબાણ હેઠળ પરિવર્તનો આવી જ રહ્યા છે અને એ સમૂહોએ સ્વીકારવા જ પડ્યા છે. એટલે આજે કોઈ જ્ઞાતિ કે કોઈ સમૂહ એવો નહીં હોય કે જેમાં બધા જ પુરુષોએ પોતાની જ્ઞાતિ કે પોતાના ધર્મ કે પોતાની જાતિમાં જ લગ્ન કરતા હોય કે પોતાના સમૂહને હજુ આજે પણ વળગી રહ્યા હોય. તો એ ચેન્જ આવ્યો છે પણ છતાં ખૂબ ઓછો છે. એટલા માટે છે કે હજુ પણ મોટાભાગના લોકો એક જ્ઞાતિમાં જ લગ્ન કરે છે, એમ કરવું જોઈએ એવો આગ્રહ પણ રાખે છે અને એને કારણે બહુ ઝાઝું પરિવર્તન આવેલું પંકજભાઈ આપણે જોઈ શકાતું નથી.
આગળની સ્લાઇડમાં જોઈએ આપણે તો ભારતમાં 461 અનુસૂચિત આદિજાતિ સમુદાય જોવા મળે છે, જે કુલ વસ્તીના 8.20% આપણે જે કહી શકાય. ભારતમાં 75 જેટલા આદિમ સમુદાય જોવા મળે છે. ગુજરાતની લોકસભામાં આપણે 46 બેઠકો એમના માટે અનામત રાખવામાં આવેલી છે, અને ગુજરાતની જે લોકસભાની આપણે જે 26 બેઠકો છે એમાંથી 4 બેઠકો પણ એમના માટે અનામત રાખવામાં આવેલી છે. ભારતમાં આદિજાતિનું આપણે સમુદાય સવિશેષ જોવા મળે છે. ગુજરાતમાં તો આ કુલ વસ્તીના આપણે 15% જેટલા જોવા મળે છે, અને ભારતમાં આપણે જેને કહી શકાય કે આદિમ આદિજાતિ જે સમુદાય છે એમાં પણ જે એકદમ ખૂબ જ પછાત કહી શકાય કે જેમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, મદ્યપાનનું પ્રમાણ વધારે છે, જેના આર્થિક આપણે જે વ્યવસાય કહેવાય એ પરંપરાગત વ્યવસાય જોવા મળે છે, એને ભારત સરકારે એકદમ અનુસૂચિમાં રાખ્યા છે કે આદિમ આદિજાતિ આપણે સમુદાય તરીકે આપણે પરિભાષિત કરેલા છે 75, કે જેને આપણે જેમ કે સાઉથ ગુજરાતમાં હળપતિ સમુદાય કહેવાય તો એ ખૂબ જ ગરીબી અવસ્થામાં એ પોતાનું જીવન વ્યતીત કરે છે, તો એ લોકોને ઉપર લાવવા માટે ભારત સરકાર આપણે ખૂબ જ સારા પ્રયત્નો પણ કરે છે, અને એના વિકાસ માટે આપણે એના શૈક્ષણિક અને જે વિકાસો માટે આપણે ભારત સરકાર સારા એવા પ્રયત્નો કરે છે. ખૂબ સરસ પંકજભાઈ, તમે જે વાત કરી કે આદિવાસી સમૂહો અને એના વિકાસ માટે પણ સરકાર પ્રયત્ન કરી રહી છે અને એને એક રાષ્ટ્રીય વેની અંદર, નેશનલ વેની અંદર લાવવાનો અનેરો પ્રયત્ન અને વિકાસ યોજનાઓ એના માટે અમલી બનાવી છે. આપણે જોઈએ કે એના માટેના અભિગમો પણ જુદા જુદા લોકોએ જુદા જુદા અમલમાં મૂક્યા છે. કેટલાક લોકોએ કીધું કે આદિવાસીને નેશનલ વેમાં ભેળવી દો, કેટલાક લોકો એમ કહે છે કે ના ભાઈ એમને એમ નહીં કરો, અલગ રાખો અને એવી રીતે એમનો વિકાસ કરો. તો આ જે બાબતો છે એ બાબતો આદિવાસી સમુદાય અને એના જીવન ઉપર અસર કરી છે. ખાસ કરીને હવે પ્રાચીન પરિસ્થિતિ નથી, આદિવાસી સમૂહો હજુ આજે કેટલાક ગામડામાં અથવા તો દૂરના અંતરિયાળ જંગલોમાં રહે છે, પણ એ પરિસ્થિતિઓ બદલાવા લાગી છે. જંગલો કપાવા લાગ્યા છે, ગામોમાં સ્થાયી થવા લાગ્યા છે, ગામોમાં વસવાટ કરવા લાગ્યા છે. મોટા ભાગના સમૂહો અથવા તો મોટા ભાગના આદિવાસીઓ હવે ગામડામાં વસવાટ કરવા લાગ્યા છે, મજૂરીના આધારે પોતાનું જીવન કરે અને પરંપરાગત વ્યવસાયો પણ કરે છે. દાખલા તરીકે વાંસકામનો વ્યવસાય હોય તો વાંસકામ કરે ઘરે અને એ રીતે પોતાનું જીવન નિર્વાહ કરે, સાથે પશુપાલન પણ કરે, થોડી ઘણી જમીન સરકાર આપી હોય તો ખેતી પણ કરે અને એ રીતે પોતાનું જીવન સેટલ કરી રહ્યા છે. પણ એમના માટે મહત્ત્વના પ્રશ્નો આ છે. શિક્ષણનું પ્રમાણ ઓછું છે, બીજા સમાજો સાથે સંપર્કમાં આવે છે ત્યારે એમનું કલ્ચર જે છે બદલાતું જાય છે. ભારતીય સમાજના આદિમ જૂથોની જે ધરોહર છે, સંસ્કૃતિની જે ધરોહર છે એ ખૂબ જ અગત્યની રહી છે, ખૂબ જ ભવ્ય રહી છે. પણ તમે જુઓ કે હવે નવી પેઢી જે છે એને એના લોકગીતો, એનું સંગીત આ બધું નહીં ટકી રહે, કેમકે એના ઉપર પાશ્ચાત્ય સંસ્કૃતિ, ગ્લોબલાઇઝેશન, આધુનિકરણ, સંસ્કૃતિકરણ આ બધું જ જે ઉપરથી થોપાતું જાય છે, લદાતું જાય છે, એને કારણે એને પોતાની ભાષા પણ નહીં આવડે, પોતાનો સંગીત કયું છે, પોતાનો ડાન્સ કયો છે એ પણ નહીં આવડે આગળ જતાં, કેમ કે એ શહેરમાં રહેવા લાગ્યો છે. એને હવે ફોલ્ક ડાન્સ અને ફોલ્ક મ્યુઝિક અથવા તો બીજા પ્રકારના સંગીત તરફ જઈ રહ્યો છે. એટલે આખી જે પરિસ્થિતિ છે એ બદલાવા લાગી છે. એટલે કલ્ચર જે છે, ટ્રાઇબલ કલ્ચર એ ભૂસાતું જાય છે અને એટલે જ આપણને ખબર છે કે હાયર કમિશનર ઓફ ગુજરાત દ્વારા સપ્તધારા હેઠળ આ બધી બાબતોને ફરીથી પુનઃ કે જીવંત કરવાના સરકાર પ્રયત્નો કરી રહી છે અને એ દિશા તરફ ફરીથી પાશ્ચાત્ય સંગીત ટકી રહે એના માટે એવા લોકો કોણ છે જે વગાડતા હોય એને એને ફરીથી આ દિશા તરફ લઈ જઈ રહી છે. તો આખું તમે જુઓ તો પાશ્ચાત્ય પ્રભાવ, ભવ્ય ઇતિહાસ અને વર્તમાન સમયની અંદર બદલાયેલી મૂલ્ય વ્યવસ્થાઓ આ બધું એટલું બધું ભેગું થઈ રહ્યું છે કે એને કારણે આપણને સમાજ બદલાયેલો જોવા મળે છે. પહેલાં જેવી જ્ઞાતિ નથી રહી, પહેલાં જેવું કુટુંબ નથી રહ્યું, કુટુંબમાં પણ બદલાવા લાગ્યું છે. કુટુંબવાદની જગ્યાએ વ્યક્તિવાદ આવવા લાગ્યો છે અને એને કારણે આપણી જે સંયુક્ત કુટુંબની જે ધરોહર હતી એ પણ બદલાવા લાગી છે. સંયુક્ત કુટુંબ તરફના વલણો પણ બદલાવા લાગ્યા છે. માણસનું જીવન પોતે, પત્ની અને બાળકો પૂરતું સીમિત બનવા લાગ્યું હોય એવું આપણને જોવા મળે છે. તો ભારતીય સમાજનું રત્નતંત્ર જે છે એની અંદર આ બધી બાબતો અને એને કારણે ખૂબ જ પરિવર્તન આવ્યું છે. હવે પહેલાં જેવું ભારતીય સમાજનું માળખું રહ્યું નથી અને હજુ એ ખૂબ ઝડપથી બદલાઈ જવાનું છે, ખૂબ ઝડપથી એને બદલાવવું પડશે. એવા સંજોગો કે પરિસ્થિતિઓ ઊભા થશે તો એ આપણને જોવા મળે છે પંકજભાઈ આની અંદર. તો વિદ્યાર્થી મિત્રો,
આપણે અહીંયા આગળ આજે ખૂબ જ સરસ ચર્ચા કરી અને ભારતીય સમાજ એનું રત્નતંત્ર શું છે, એની સંસ્કૃતિ શું છે અને એના જુદા જુદા પાસાઓ, એના જુદા જુદી ભિન્નતાઓ, એના સામાજિક અને સાંસ્કૃતિક ભિન્નતાઓ કેવી છે અને વર્તમાન સમયની અંદર ભૂતકાળમાં શું હતું, વર્તમાન સમયમાં એની શું સ્થિતિ છે અને ભવિષ્યમાં શું હશે, આપણે શું આપણા ગોલને પહોંચી વળીશું, સમાજવાદી સમાજરત્નની સ્થાપના કરી શકીશું, સૌ સમાનતાના મૂલ્યોને આપણે આમે જ કરી શકીશું. આ બધા પ્રશ્નો એટલા બધા આપણી સમક્ષ ગૂંચવાયેલા આપણને જોવા મળે છે કે આજે આપણે એના વિશે કોઈ સ્પષ્ટ વિધાન કરવું એ અઘટિત બનશે. આપણે એમ નહીં કહી શકીએ કે ભારતીય સમાજ નહીં બદલાય, પણ મને એવું લાગે છે કે હજુ ઘણો સમય લાગશે હજુ એને પરિવર્તનની દિશા તરફ જવામાં, પરંપરાને છોડવામાં અને આધુનિક મૂલ્યોને અપનાવવામાં હજુ ઘણા સમયની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું જિજ્ઞેશ પંડ્યા અને પંકજ સોલંકી આપની સમક્ષ આવ્યા. બંને અધ્યાપક મિત્રોએ ભારતીય સમાજ, એના રત્નતંત્ર, એના જુદા જુદા પાસાઓની ચર્ચા કરી. મને વિશ્વાસ છે કે આપને આના વિશેની સમજમાં ચોક્કસ વધારો થશે એનાથી. અને હું અહીં આગળ આપને અહીં આગળ મારું વક્તવ્ય પૂરું કરું. થેન્ક યુ વેરી મચ.